અબડાસા તાલુકાના નલિયા ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ગુજરાતના વડગામના ધારાસભ્ય એવા જિગ્નેશભાઈ મેવાણીની 20/4/22 રાત્રે વિના કોઈ જાણકારીએ રાત્રિના સમયે ગેરબંધારણ રીતે પાલનપુર ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ આસામ લઈ જવામાં આવ્યા હતા, જે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અબડાસાને રજૂઆત કરવામાં આવી છે કે વહેલી તકે જિગ્નેશ મેવાણીને રિહા કરવામાં આવે અને આ અંગે આવેદનપત્ર નલિયા પોલીસ સ્ટેશનના PSI VR ઉલવાને આપવામાં આવ્યું હતું. વડગામના દલિત નેતા અને ગુજરાતના નિર્દલીય ધારાસભ્ય એવા જિગ્નેશભાઈ મેવાણીને 20/4/22 રોજ રાત્રે વિના જાણકારી આપ્યા વિના જ રાત્રે જ પાલનપુર ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી, જે ગેરબંધારણીય હોવાનું જણાવી રહ્યા છે. તેમને અગાઉથી કોઈ જ જાણકારી આપવામાં આવી ન હતી, તે સાથે જ પરિવારના લોકોથી પણ તે વાત કરવા દેવામાં આવી ન હતી અને રાત્રિએ મોડી રાત્રે તેમની ધરપકડ કરવામાં આવી હતી. તેમના વકીલ સાથે પણ તેમને વાત કરવા દેવામાં આવી ન હતી. આમ સ્પષ્ટ દ્વારા જોવા મળી રહ્યું છે કે સરકાર દ્વારા, કેન્દ્રની સરકાર દ્વારા કિન્નાખોરી રાખવામાં આવી છે. અસમની સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને કેન્દ્રમાં પણ સરકારની સરકાર હોય ત્યારે કેન્દ્રના દુરુપયોગ કરી રહ્યા છે કાયદાનો, તેવું જણાવી રહ્યા છે અને રાતોરાત ધરપકડ કરવામાં આવી છે. આસામ પોલીસે ગુનો દાખલ કર્યો છે, વ્યાજબી નથી. આ આવેદનપત્ર દ્વારા મારફતે જણાવાયું છે અને સરકારને રજૂઆત કરવામાં આવી છે કે આસામ પોલીસ દ્વારા વહેલી તકે જિગ્નેશભાઈ મેવાણીને રિહા કરવામાં આવે અને કેસ રદ કરવામાં આવે, અન્યથા કચ્છ જિલ્લામાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને જાગૃત લોકો દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ઉઠાર રજાક આલિમામત પ્રમુખ RDMAM અબડાસા ઇકબાલભાઈ જત, ઉપપ્રમુખ શૌકતભાઈ સુમરા, યોગેશભાઈ દેવજીભાઈ, આહિર મહેશ્વરી, રસિક મહેશ્વરી, સજોટ રાજેશ, લોકો પણ અન્ય લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા અને રજૂઆત કરવામાં આવી હતી. દલિત નેતા જિગ્નેશ મેવાણીની ધરપકડ કરવામાં આવ્યા બાદ તેને જામીન આપવામાં આવ્યા હતા અને જામીન આપીને ફરીથી તરત જ તેમની ધરપકડ કરવામાં આવી છે, જેને લઈને ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે દલિત સમાજમાં, જેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ધારાસભ્ય કક્ષાના અને દલિત નેતા હોય અને ગુજરાતનું વર્ચસ્વ ધરાવતા નેતા હોય અને દલિત પક્ષનો પક્ષ રખતા હોય, સામાન્ય કચડાયેલા વર્ગની સાથે તે ઊભા રહેતા હોય અને પોતે વકીલ હોવા છતાં પણ તેમની કિન્નાખોરી રાખી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાથે મળી અને તેમની સામે કેસ દાખલ કરી અને તેમની ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે અને તેમની કારકિર્દી પર લાંછન લગાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેના ભાગરૂપે દલિત સમાજ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવે છે અને તેમની બીજી વાર ધરપકડ કરવામાં આવી છે, જેને લઈને તેમને તાત્કાલિક રિહા કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. लड़ेंगे जीतेंगे सरकार तेरी टाना सही नहीं चलेगी नहीं चलेगी. डायरेक्ट आसाम पुलिस द्वारा जे धरपकड़ કરવામાં આવી છે એ ખરેખર બહુ એકદમ વિનાકારી છે. રાજકારણી વ્યક્તિ એકદમ ખરાબ છે. એ બંધારણીય હોદ્દો ધરાવે છે. અત્યારે સમયમાં મે તમામ સરકાર સે નહીં રહે. વડગામના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણીને તારીખ 20/4 રોજ આસામ પોલીસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી હતી એના કુટુંબજનો સાથે વાત કરવામાં દેવામાં ન આવી નહોતી અને એના વકીલ સાથે પણ વાત કરવા દેવામાં આવી નહોતી. આ હિટલરશાહી સરકારની કિન્નાખોરીને લીધે ખોટી ફરિયાદ કરવામાં આવી છે. આજે કોઈનો પણ વિરોધ કરો એ તમામે તમામનો એક નોર્મલ નાગરિકનો બંધારણીય હક છે કે વિરોધ કરે. આજે વિરોધને કરવામાં જે આવે છે એને દબાવી દેવામાં આવે છે એના અવાજને, એના માટે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે. તમામ લોકો બીજા બોલે છે એના ઉપર ફરિયાદ નથી થતી, જ્યારે જિગ્નેશ મેવાણી ઉપર ખોટી ફરિયાદ કરી અને એને આસામ પોલીસ દ્વારા લઈ જવામાં આવ્યા છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને તમામ સંગઠનોની માંગ છે કે જિગ્નેશભાઈને તાત્કાલિક રાહે રિહા કરવામાં આવે, અન્યથા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અબડાસા દ્વારા નલિયા પોલીસ સ્ટેશને જેલ ભરો આંદોલન સ્વરૂપે અમે આવેદનપત્ર પણ આપ્યું છે કે જિગ્નેશભાઈને તાત્કાલિક રાહે રિહા કરવામાં આવે, અન્યથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અબડાસા દ્વારા પણ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની જવાબદારી તમામે તમામ તંત્રની રહેશે.